हेलो मित्रों, आज नवा विडियो में तमारुं स्वागत है। आज विडियो में तमने नवी इफेक्ट में तिमली स्टेटस बनावता शीखवाड़ीश। ते माटे तमे विडियो पूरो जोजो और चेनल पर नवा होय तो चेनल ने सब्सक्राइब पण करी लेजो। चलो मित्रों, आज विडियो स्टार्ट करीशुं। मित्रों, तमारा स्टेटस बनाववा माटे अलाइट मोशन एप्लिकेशन की जरूर पड़शे मित्रों, जे तमने प्ले स्टोर मांथी अने आपणा टेलिग्राम चेनल मांथी मळी जशे। જોઈ શકો છો તેને ત્યાંથી તમારે ડાઉનલોડ કરીને ઓપન કરીને જે પ્રોજેક્ટનો ઓપ્શન છે તેના પર ક્લિક કરીને મિત્રોએ તમારે એક બીટમાર્ક વાળો પ્રોજેક્ટ ને એક ઇફેક્ટ વાળો એટલે બે પ્રોજેક્ટ તમે અલાઇટ મોશન એપ્લિકેશનમાં એડ કરી લેવાના છે મિત્રો। બંનેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। અહીં મિત્રો તમે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ ઓપન કરશો તમને બીટમાર્ક અને સોંગ આપેલું રહેશે। ત્યાં તમારે શરૂઆતમાં આવીને પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે। ક્લિક કરીને તમારે મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને મિત્રોએ તમને ફોટા શો કરશે। મિત્રો એ તમારે કોઈ એક ફોટો લઈ લેવાનો રહેશે। फोटो लीधा पछी ऊपर जो तमने 3 टपका जोवा मळे छे तेना पर क्लिक करीने मित्रों जे तमने 5मा नंबरनो फिल कम्पोजिशन एरिया पर क्लिक करीने फूल स्क्रीन में फोटो करीने जे तमने तीरनो आइकन जोवा मळे छे तेना पर क्लिक करीने मित्रों जे आगळना बीटमार्क आवीने वधाराना फोटाने कट मारी देवानो रहेशे। आटलुं कर्या पछी मित्रों तमारे फरीथी प्लसना आइकन पर क्लिक करीने मित्रों फरीथी तमारे मीडियावाळा ऑप्शन पर जवानुं रहेशे। त्यां जईने मित्रों तमारे बीजो फोटो लई लेवानो रहेशे। बीजो फोटो लीधा पछी तेना पण ऊपर जे 3 टपका जोवा मळे छे तेना पर क्लिक करीने मित्रों तमारे फरीथी फिल कम्पोजिशन एरिया पर क्लिक करवानुं रहेशे। जे 5मा नंबरनुं छे तेना पर क्लिक करीने मित्रों फोटो फूल स्क्रीन में थया पछी मित्रों तमारे अहींया फरीथी जे तेमने तीरनुं आइकन जोवा मळे छे तमे जोई शको छो तेना पर क्लिक करशो एटले तमे आगळना बीटमार्के आवी जशो। त्यां आवीने वधाराना फोटाने कट मारी देवानो रहेशे। आटલું કર્યા પછી મિત્રો ફરીથી તમારે આગળના બીટમાર્કે જઈને ફરીથી ત્રીજો પણ ફોટો લઈ લેવાનો રહેશે। તેને પણ ફૂલ સ્ક્રીનમાં કરીને વધારાના ફોટાને કટ મારી દેવાનો રહેશે। આવી રીતના મિત્રો બધા બીટમાર્કે તમારે ફોટા એડ કરી લેવાના રહેશે। તમે જોઈ શકો છો બધા બીટમાર્કે ફોટા એડ કરી લીધા છે। પછી મિત્રો તમારેથી બેક જઈને આપણે ઇફેક્ટ વાળો જે પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરશો એટલે મિત્રો એ તમને 3 ફોટા આપેલા છે તમે જોઈ શકો છો। જેમાંનો મિત્રો તમે ત્રીજા નંબરનો ફોટો છે તમે જોઈ શકો છો તે ફોટા પર તમારે ક્લિક કરવાનું રહેશે। ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને મિત્રોએ તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે। કોપી ઇફેક્ટ કરીને મિત્રોથી તમારે બેક જતું રહેવાનું રહેશે। બેક જઈને આપણે બીટમાર્ક વાળો જે પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે। તેને ઓપન કરીને મિત્રોએ તમારે આગળ જતું રહેવાનું રહેશે। મિત્રો જ્યાં તમારે 12.22 સેકન્ડના બીટમાર્કે જતું રહેવાનું રહેશે। ત્યાં જઈને મિત્રો તમે નીચે જશો એટલે તમને એક ફોટો મોટો જોવા મળે છે। તે ફોટા પર તમારે ક્લિક કરીને તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતે મિત્રો તે ફોટા ઉપર ઇફેક્ટ લાગી જશે। મિત્રો અહીં આપણે એક જ ફોટા ઉપર ઇફેક્ટ લગાડવાની છે। પછી એથી તમારે બેક જઈને મિત્રો આપણે ઇફેક્ટવાળો જે પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે। ફરીથી તેને ઓપન કરીને મિત્રો જે તમને બીજા નંબરનો એટલે વચ્ચેનો ફોટો જોવા મળે છે તે ફોટા પર તમારે ક્લિક કરીને ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે। કોપી ઇફેક્ટ કરીને તમારે બેક જઈને મિત્રો બીટમાર્ક વાળો જે પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે। ઓપન કરીને મિત્રો તમારે નીચે જતું રહેવાનું રહેશે। નીચે જઈને પહેલા નંબરનો જે ફોટો આવે તે ફોટા પર તમારે ક્લિક કરીને તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને હવે તમારે મિત્રો પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। પેસ્ટ ઇફેક્ટ થયા પછી મિત્રો તેની બાજુનો બીજો ફોટો આવે છે તમે જોઈ શકો છો તે ફોટા પર તમારે ક્લિક કરીને તમારે ફરીથી ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે ફરીથી પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતના મિત્રો તમારે 2 ફોટા ઉપર ઇફેક્ટ લગાડી લેવાની રહેશે। 2 ફોટા પર ઇફેક્ટ લગાડ્યા પછી મિત્રો તમારે ફરીથી 2 ફોટા છોડી દેવાના રહેશે। જે નાના નાના છે તેના છોડી દઈને મિત્રો ફરીથી જે ત્રીજો અને ચોથો આઈટમ મિત્રો ફરીથી 2 ફોટા ઉપર તમારે ઇફેક્ટ લગાડવાની રહેશે। મિત્રો જેમાં મિત્રો આપણે ફોટા ઉપર ક્લિક કરીને મિત્રો આપણે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જઈને પેસ્ટ ઇફેક્ટ કરી દઈશું। આવી રીતે મિત્રો ફરીથી 2 ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો ફરીથી તમારે 2 ફોટા છોડી દેવાના રહેશે। 2 ફોટા છોડીને મિત્રો તમારે ફરીથી 2 ફોટા પર ઇફેક્ટ લગાડવાની રહેશે। જોઈ શકો છો આવી રીતના મિત્રો તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જઈને પેસ્ટ કરી દેવાનું રહેશે। આવી રીતના મિત્રો ફરીથી આપણે 2 ફોટા પર ઇફેક્ટ લાગી જશે પછી મિત્રો તમારે ફરીથી 2 ફોટા છોડી દેવાના રહેશે। 2 ફોટા છોડીને મિત્રો તમારે અહીંયા ફરીથી 2 ફોટા આવે છે તે બંને ફોટામાં તમારે ઇફેક્ટ લગાડવાની રહેશે। આવી રીતના મિત્રો તમે જોઈ શકો છો ફોટા ઉપર ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતના મિત્રો ફરીથી તમે જોઈ શકો છો તેની બાજુનો જે ફોટો હોય તેમાં પણ આપણે ઇફેક્ટ પેસ્ટ કરી દઈશું। આવી રીતના તમે જોઈ શકો છો।
ફરીથી 2 ફોટા છોડી દેશું મિત્રો। આ રીતના ફરીથી મિત્રો જે 2 ફોટા આવે સોરી મિત્રો તમને અહીંયા બતાવી દઉં। હા મિત્રો તમારે ફરીથી 2 ફોટા છોડી દેવાના રહેશે। 2 ફોટા છોડીને મિત્રો એ તમારે 7 સોરી મિત્રો આ મિત્રો તમારે 7.33 સેકન્ડના બીટમાર્ક આવીને મિત્રો એ તમે જોઈ શકો છો। તેની પછીનો જે ફોટા આવે 1 2 3 3 પછી મિત્રો એ તમારે 4 5 6 7 આવી રીતના મિત્રો 7 પછી મિત્રો અહીંયા તમારે 8 9 10 11 આ મિત્રો તમે જોઈ શકો છો। તમારે 7.33 સેકન્ડથી લઈને 12.22 સેકન્ડ લગી બધા ફોટામાં તમારે તે જ ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે। આ મિત્રો મોટો ફોટો હોય તેને તમારે છોડી દેવાનો રહેશે। મોટો ફોટો પત્યા પછી મિત્રો તમારે પછીના મિત્રો જે 2 ફોટા આવે તે બંને ફોટાને પણ તમારે અહીંયા છોડી દેવાના રહેશે। બંને ફોટા છોડીને મિત્રો તમારે ફરીથી તમે આગળ જશો એટલે મિત્રો ફરીથી તમારે 2 ફોટા પર ઇફેક્ટ લગાડવાની રહેશે। આવી રીતે મિત્રો પછી સ્ટેટસની છે લગી 2 ફોટા છોડીને ઇફેક્ટ લગાડી લેવાની રહેશે। તમે જોઈ શકો છો આપણે 2 ફોટા છોડીને ઇફેક્ટ લગાડી લીધી છે। પછીથી તમારે બેક જઈને મિત્રો ઇફેક્ટ પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને મિત્રો તમે જે પહેલા નંબરનો ફોટો જોવા મળે છે તેના પર તમારે ક્લિક કરીને તમારે ઇફેક્ટ ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને મિત્રો તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે। કોપી ઇફેક્ટ કરીને મિત્રો તમારે બેક જતું રહેવાનું રહેશે। બેક જઈને બીટમાર્ક જે પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને મિત્રો તમારે નીચે જતું રહેવાનું રહેશે। નીચે જઈને મિત્રો જે તમને પહેલા 2 ફોટા જોવા મળે છે તેમાં આપણે ઓલરેડી ઇફેક્ટ લગાડી છે તે બંને ફોટાને તમારે છોડી દેવાના રહેશે। 2 ફોટા છોડીને મિત્રો ફરીથી જે ત્રીજા નંબરનો ફોટો આવે છે ચોથા નંબર એટલે મિત્રો ફરીથી 2 ફોટા આવે છે તે બંને ફોટામાં તમારે ઇફેક્ટ લગાડવાની રહેશે। જોઈ શકો છો તેની બાજુનો જે ફોટો છે તેના પર પણ આપણે ઇફેક્ટ પેસ્ટ કરી દઈશું। આવી રીતના મિત્રો ફરીથી 2 ફોટામાં તમારે ઇફેક્ટ લગાડેલી આવે છે તે બંને ફોટા છોડી દેવાના રહેશે। બંને ફોટા છોડીને મિત્રો તમારે ફરીથી 2 ફોટા ઉપર ઇફેક્ટ લગાડવાની રહેશે। જોઈ શકો એના ફોટા ઉપર ક્લિક કરીને ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને પેસ્ટ કરી દેશું। આવી રીતના મિત્રો ફરીથી 2 ફોટા ઉપર ઇફેક્ટ લાગી જશે। 2 ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તમારે ફરીથી 2 ફોટા છોડી દેવાના રહેશે। આવી રીતે મિત્રો તમારા સ્ટેટસની છે લગી જેટલા ફોટા બાકી હોય તે બધા ફોટામાં તમારે ઇફેક્ટ લગાડવાની રહેશે। અને મિત્રો તમારા સ્ટેટસ એડિટિંગ કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી શકો છો મિત્રો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। હા મિત્રો જોઈ શકો હવે મિત્રો તમારે વચ્ચે મિત્રો જોઈ શકો અહીંયા તમારે આ મિત્રો આપણે ફોટામાં બધા ઇફેક્ટ લગાવી દઈશું। મિત્રો જોઈ શકો બધા ફોટામાં ઇફેક્ટ લાગી છે અને સ્ટેટસ પણ બનીને રેડી થઈ ગયું છે। તેને તમારે સેવ કરવા માટે ઉપર જે સેટિંગની બાજુમાં ચોરસ આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરીને મિત્રો તમારે એક્સપોર્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે। ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું, આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું।